બેહી જમતી હતી ભો કોઈ નહીં ખવડાવે મૂની અંદર તમે જે ગુજરાતી સોંગ ઉપર રીલ્સ જોઈશે એ રીલ્સ તમે માત્ર ફોટો સેન્ડ કરી બનાવી શકશો ફૂલ પ્રોજેક્ટની અંદર. તો પ્રોજેક્ટ લેવા માટે તમારે જવાનું છે ડિસ્ક્રિપ્શનની અંદર. ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળશે, એના પર ક્લિક કરશો તો આ રીતની સાઇટ ખુલી આવશે કે લખેલું રહેશે એડિટર એસી, એના પર ક્લિક કરશો, ક્લિક કરશો તો આ રીતની સાઇટ ખુલી જશે. આજે સર્ચનું આઇકન છે કે તમારે કોડ લખવાનું છે, કોડ છે 0344. તો નીચે તમને આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને જોવા મળી રહેશે, આના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આજે તમારી પાસે પોસ્ટ ખુલીને આવશે અને ઉપરની તરફ કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે અલર્ટ મોશન અંદર એડ થશે. જો પ્રોજેક્ટ એડ ન થાય કોઈ એરર આવે પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો. આવડે પૂરેપૂરું સોલ્યુશન છે પ્રોજેક્ટનું કરી આપીશું. રેડી? તો અહીંયા તમને નીચે એક ઓપ્શન મળે છે ઇનપુટ કરવા માટે, એના પર ક્લિક કરીને પ્રોજેક્ટને તમારે આગળ એડ કરી લેવાનું છે. જ્યારે પહેલી વાર પ્રોજેક્ટને એડ કરશો તો આજે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવશે. પ્રોજેક્ટ ફૂલ પ્રોજેક્ટ છે, બસ ઓપન કરી લો. ઓપન કર્યા પછી નીચે એક ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરી અહીંયા આગળ ઓપ્શન છે કલર અને ફિલ, એના પર ક્લિક કરજો. નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેજો. તમારે જે ફોટો વિડીયો બનાવવો હોય ફોટો સિલેક્ટ કરી પ્લસના આગળ પર ક્લિક કરશો તમારો ફોટો આગળ સેન્ડ થઈ ગયો છે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. ઉપરથી શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારી રીલ્સ સેવ થઈને આવે છે.